હાય ગુજરાતી ફૂડીઓ, કેમ છો? આપણે ઢોસા તો ઘણા બધા જોયા આગળના વિડીયોમાં. સાદો ઢોસો જોયો, મસાલો ઢોસો જોયો, મૈસૂર મસાલો ઢોસો જોયો. હવે આજે આપણે બનાવવાના છે ચીઝ ચીલી ઢોસા. તમે ચીઝ ચીલી સેન્ડવિચ તો ખાધી હશે, પણ આજે આપણે ચીઝ ચીલી ઢોસા બનાવીશું. તો ચલો શરૂઆત કરીએ કેવી રીતે બને છે ઢોસા. સૌથી પહેલા આપણે 1 ચમચી તેલ લઈએ છે. હવે એમાં 1 ચમચી બટર એડ કરીએ છે. એક કપ ઝીણો સમારેલો કાંદો લઈએ છે. અડધો કપ ઝીણા સમારેલા શિમલા મરચાં લઈએ છે. એક ઝીણું સમારેલું લીલું મરચું લઈએ છે અને એને 1 થી 2 મિનિટ માટે જ આપણે સાતળવાનું છે. ઢોસાવાળા આ ભાજી ઢોસા ઉપર જ બનાવે છે, પણ આપણે અત્યારે પેનમાં બનાવી અને પછી ઢોસા ઉપર લગાડીશું. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. એક ચમચી ગ્રીન ચટણી લઈએ છે. એને મિક્સ કરી લઈએ અને ગેસ બંધ કરી દઈએ. હવે એનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ ચીઝ લઈએ છે. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લીધું છે. 3 ક્યુબ લઈએ છે આપણે. એને મિક્સ કરી લઈએ. ચીઝ ચીલીનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે ઢોસો બનાવી લઈએ. ઢોસો ઉતારી લઈએ આપણે. બેટર કેવી રીતે બનાવવું એ આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલું જ છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ તમને. હવે એના પર આપણે બટર લગાવી દઈએ. સરખી રીતે બધી બાજુ આપણે સરસ બટર લગાડી દેવાનું છે. હવે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ એના પર લગાવી દઈએ. ફોલ્ડ કરી દઈએ. સરસ મજાનો ઢોસો તૈયાર થઈ ગયો છે. તો ચીઝ ચીલી ઢોસો તૈયાર છે. સર્વ કરી લઈએ.
મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.